तो आ तरफ अदाणी सीएनजी ना भाव में फरी एक वार वधारो थयो छे। प्रति किलो सीएनजी ना भाव में 3 रूपया नो वधारो थयो छे। एटले के हवे जो तमे अदाणी सीएनजी भराव छो तो तमारे 3 रूपया वधारे चूकवा पड़शे। अदाणी सीएनजी नो नवो भाव 86 रूपया 90 पैसा थयो छे। नेचरल गेस ना भाव में 40% नो वधारो थता सीएनजी ना भाव वध्या छे। तो देशमां 5G युगनी शुरुआत थवा जई रही छे। बस थोड़ी ज क्षणोमां प्रधानमंत्री मोदी 5G सेवाने लॉन्च करवा जई रह्या छे। देशवासीओनी आतुरतानो अंत आवने थोड़ी ज क्षणो छे। आतुरतानो आखरे अंत आवी गयो छे। 5G नेटवर्क सर्विसनो आखरे प्रारंभ थई गयो छे અને આ જે 5G નેટવર્ક સર્વિસ છે જેનો આથી પ્રારંભ થયો છે ઐતિહાસિક સાબિત થવા જઈ રહી છે। કારણ કે ઇન્ટરનેટના આ જમાનામાં 5G સેવા ખૂબ જ મહત્વની સાબિત થશે। હાઈ સ્પીડ ડેટા મળશે જેનો આજે પ્રધાનમંત્રી મોદીએ લોન્ચ કરી છે। 5G સેવા આપ જોઈ રહ્યા છો, દેશમાં આથી 5G નેટવર્ક લોન્ચ થયું છે। પ્રધાનમંત્રી મોદીએ 5G સર્વિસ લોન્ચ કરી છે। આજે 1 ઓક્ટોબરથી 4 દિવસીય ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસ કાર્યક્રમની શરૂઆત થઈ છે, જેમાં પ્રધાનમંત્રી મોદીએ 5G સર્વિસનું લોન્ચિંગ કર્યું છે। પ્રધાનમંત્રી મોદી હાઈસ્પીડ મોબાઈલ ઇન્ટરનેટ સુવિધાનો પ્રારંભ કરાવી રહ્યા છે। દિલ્હીના દ્વારકા સેક્ટર 25માં મેટ્રોના આગામી સ્ટેશનથી અંડરગ્રાઉન્ડ ટનલથી 5G સેવાના કામકાજનું પ્રદર્શન પણ પ્રધાનમંત્રી હાલ નિહાળી રહ્યા છે। 10 કરોડથી વધારે લોકો એવા છે જેમને 2023માં 5G સેવાનો ઉપયોગ કરવા માંગે છે અને તેમને જલ્દી જ આ લાભ મળવા જઈ રહ્યો છે। 5G સ્માર્ટફોન પણ હવે બજારમાં લાંબા સમયથી આવી ગયા છે અને હવે આખરે તેમાં જે 5G સુવિધા છે તે પણ ઉપલબ્ધ થઈ જશે। તો ભારત ઇન્ટરનેટના આ યુગમાં વધુ એક છલાંગ મારવા માટે તૈયાર છે। 5G યુગની શરૂઆત આજથી થઈ ગઈ છે। 1 ઓક્ટોબરનો આજનો દિવસ ઐતિહાસિક બની રહેશે। જીનો અર્થ શું આપણે કહીએ તો 1979માં 1G ડેટાની શરૂઆત થઈ હતી। 1991 એટલે 1991માં વિશ્વમાં 2G ઇન્ટરનેટ સેવા શરૂ થઈ, જે બેઝિક ઇન્ટરનેટ સેવા કહેવામાં આવે છે। 1998માં વિશ્વમાં 3G સેવાની શરૂઆત કરવામાં આવી હતી। તો અને આજથી 5G યુગનો પ્રારંભ થયો છે। 2008માં વિશ્વમાં 4G નેટવર્ક લોન્ચ થયું, જેની સ્પીડ અત્યાર સુધી સૌથી વધારે હતી અને 2008થી 2022 એટલે કે અત્યાર સુધીમાં ભારતમાં 4G નેટવર્ક ચાલતું હતું। હવે નેટવર્કની સ્પીડની વાત કરીએ તો 4G 100 MBPS ઇન્ટરનેટની સ્પીડ આવે છે, જ્યારે 5G 10,000 MBPS આવે છે, એટલે લગભગ 100 ગણી વધારે સ્પીડ છે। જ્યારે 4G નેટવર્કમાં ડેટા ટ્રાન્સફરની સ્પીડ 200 MBPS છે, જ્યારે 5G નેટવર્કમાં ડેટા ટ્રાન્સફરની સ્પીડ જે છે 1 GBPS છે। એટલે તમે આખો જે ડિફરન્સ છે જોઈ શકો છો, બંને વચ્ચેનો ભેદ જોઈ શકો છો। 4G તમે ઘણી વખત જોતા હશો કે ઓડિયો કે વિડીયો જોતી વખતે કે ડાઉનલોડ કરતી વખતે બફરિંગ થાય છે, પરંતુ 5G આ તમને નહીં જોવા મળે, જે ગ્લિચ હોય છે તમને નહીં જોવા મળે। તો 4G અને 5G વચ્ચે ઘણો ફર્ક છે। લગભગ 100 ગણી ડેટા સ્પીડ તમને 5G આપી શકે છે। ભારતમાં 5G હવે યુઝર્સ હાઈ સ્પીડ ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશે। એટલે કે તમારે ફોનમાં કંઈ પણ ડાઉનલોડ કરવું છે તો બસ ગણતરીની સેકન્ડમાં થઈ જશે। વધુ વિગતો લેશો અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા, આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે। અર્પણ, આખરે ભારતમાં 5G યુગનો પ્રારંભ થઈ ગયો છે, ભારતના જે કરોડો મોબાઈલ યુઝર્સ છે તેને કેટલો ફાયદો થશે, દેશવાસીઓ માટે આ કેટલી મોટી ભેટ? ફાલ્ગુની, જે પ્રમાણે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ હતી અને જેની રાહ જોવાતી હતી કે ભારતમાં 5G સેવાનો ક્યારે શુભારંભ થાય, તો આપણે આપણી ટીવી સ્ક્રીન ઉપર પણ જોઈ રહ્યા છીએ કે દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે અને તેમની ઉપસ્થિતિમાં તેમના હસ્તે દેશના જે 8 પ્રાથમિક તબક્કે જે મોટા શહેરો છે તેનામાં આ 5G સેવાની શરૂઆત થઈ રહી છે અને તેનામાં અમદાવાદનો પણ સમાવેશ થાય છે। અમદાવાદમાં આ લોન્ચિંગ કાર્યક્રમ જિલ્લાનો જે રોપડા ગામ છે ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાઈ રહ્યો છે। હાલમાં દ્રશ્યોમાં આપણે જોઈ રહ્યા છીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કાર્યક્રમ સ્થળે પહોંચ્યા છે। આ ઉપરાંત વિસ્તારના જે સ્થાનિક ધારાસભ્ય છે, જે ખાનગી કંપનીના અધિકારીઓ છે, ટેલિકોમ કંપનીના, તે પણ અહીંયા ઉપસ્થિત છે। એટલે સૌ કોઈની નજર છે કે જેવી આ સર્વિસ લોન્ચ થશે તે સાથે જ ગણતરીની સેકન્ડોમાં હાઈ ડેફિનેશન જે વિડીયો હોય કે પછી કોઈ પણ ફાઇલ હોય, 1 કિલોમીટરના આસપાસમાં 1 લાખ કરતા પણ વધુ જે યુઝર્સ હશે તેને પણ ગણતરીની સેકન્ડોમાં પોતાનો
જે મોબાઈલ નેટવર્ક સંબંધી કામ કરવાનું હશે તો આસાનીથી કરી શકશે તેવી આ 5G અત્યાધુનિક સુપર ફાસ્ટ સેવા છે. એટલે બસ રાહ જોવાઈ રહી છે કે પ્રધાનમંત્રી દિલ્હીમાંથી વિધિવત રીતે શુભારંભ કરાવે અને દેશના હાલ 8 રાજ્યો હાલના તબક્કે અને દિવાળી સુધીમાં સમગ્ર દેશમાં ધીમે ધીમે આ સેવા શરૂ કરવાનું કેન્દ્ર સરકારનું આયોજન છે. ફાલ્ગુની જી અર્પણ, આભાર આપનો માહિતી આપવા બદલ. તો પીએમ મોદીએ 5G સેવાનો પ્રારંભ કરાવ્યો છે અને પ્રારંભના તબક્કે જે 8 જે સિટીની પસંદગી કરવામાં આવી છે તેમાં અમદાવાદનો પણ સમાવેશ થાય છે. એટલે કે હવે ગુજરાતનું જે અમદાવાદ શહેર છે તેને પણ આ 5G સેવાનો લાભ મળશે. ધીમે ધીમે આખા દેશના જે તમામ વિસ્તારો છે તેને આ 5G સેવામાં આવરી લેવામાં આવશે. બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક કાર્યક્રમ થયો છે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં જે ગુજરાત માટે છે અને દેશે 5G સેવાની ભેટ આપ્યા બાદ હવે જે પ્રદર્શની છે તેને પ્રધાનમંત્રી મોદી નિહાળી રહ્યા છે. આ જ છે જે ભારતનું ભવિષ્ય છે. 5G સેવા જે ઇન્ટરનેટ સ્પીડનો એક નવા યુગનો આરંભ થયો છે. ચિત્તાની સ્પીડે હવે ઇન્ટરનેટ મળશે. એટલે કે જે મોટી ફાઇલ્સ છે, હેવી ફાઇલ્સ જેને આપણે યુઝર્સની ભાષામાં કહીએ તો એ ઝડપથી ડાઉનલોડ થઈ જશે. માત્ર ગણતરીની સેકન્ડમાં તમે 3-4 કલાક જે મૂવીઝ હોય છે એ પણ ડાઉનલોડ કરી શકશો. 5G નેટવર્ક સર્વિસનો પ્રારંભ થઈ ગયો છે. ધીમે ધીમે આજે સર્વિસ જે છે દેશભરમાં ફેલાઈ જશે, તેનો વ્યાપ વધારવાના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હાલમાં પ્રારંભિક તબક્કે 8 શહેરોનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. દિલ્હીના પ્રગતિ મેદાનમાં હાલ પ્રધાનમંત્રી મોદી હાજર છે અને જે નવી નવી ટેકનોલોજી છે જે ટેલિકોમ ક્ષેત્રે જેનો પ્રચાર અને પ્રસાર કરવાનો છે, લોન્ચ થવાની છે અને જે નવી ટેકનોલોજી છે તેને પ્રધાનમંત્રી મોદી નિહાળી રહ્યા છે, સમજી રહ્યા છે. દેશમાં કરોડો યુઝર્સ એવા છે જેઓ મોબાઈલ યુઝ કરે છે અને અત્યાર સુધી તેમને 4G સેવા તેમના મોબાઈલમાં મળતી હતી, પરંતુ હવે તેમને હાઈસ્પીડ ડેટા સાથે 5G સેવા પણ તેમના મોબાઈલમાં મળશે. કરોડો યુઝર્સ જે છે તેમની પાસે એવા હેન્ડસેટ એટલે કે એવા મોબાઈલ પણ છે જેમાં 5G સેવા સપોર્ટ કરે છે, જેથી હવે તેમને તેમના મોબાઈલમાં 5G સેવાનો લાભ મળશે. દેશવાસીઓની આતુરતાનો આખરે અંત આવ્યો છે. અમદાવાદના રોપડા ગામથી લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં અમદાવાદને પણ આ 5G સેવાનો જે વ્યાપ છે વધારવાનો છે તેમાં આવરી લેવામાં આવ્યું છે. અમદાવાદને આ મોકો મળ્યો છે ગુજરાતમાં કે જ્યાં 5G સેવાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તો દિલ્હીના પ્રગતિ મેદાનથી લાઈવ બીજા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, જ્યાં પ્રધાનમંત્રી મોદી હાજર છે. ટેલિકોમ ક્ષેત્રના કેટલાક દિગ્ગજો તેમની સાથે હાજર છે, ખાનગી કંપનીના દિગ્ગજો તેમની સાથે હાજર છે અને જે નવી સેવાઓ છે તેની માહિતી પ્રધાનમંત્રી મોદીને આપવામાં આવી રહી છે. પીએમ મોદીએ આખરે દેશને મોટી ભેટ આપી દીધી છે. 5G સેવાનો આજથી આરંભ થઈ ગયો છે. દેશમાં આજથી ઇન્ટરનેટની ક્રાંતિનો આરંભ થઈ ગયો છે. 5G આવ્યું છે, હાઈસ્પીડ ઇન્ટરનેટ લાવ્યું છે. 4G અને 5G વચ્ચે ઘણા જ ડિફરન્સ છે. 4G એક જ નેટવર્કમાંથી કેટલા લોકો કનેક્ટ કરી શકે તેની સંખ્યા પણ મર્યાદિત હોય છે, પરંતુ જો 5G વાત કરીએ તો 1 કિલોમીટરના વિસ્તારમાં 1,00,000થી વધારે લોકો જો એક જ નેટવર્ક સાથે કનેક્ટ કરે તો પણ તેમને એટલી જ સ્પીડ મળી રહેશે જેટલા ઓછા યુઝર્સ કનેક્ટ કરે તો. અને આ સાથે જ જે હેવી ફાઇલ્સ છે તમારે 25-30 સેકન્ડમાં જ ડાઉનલોડ થઈ જશે. કોઈ તમારે ફિલ્મ ડાઉનલોડ કરવી છે, કોઈ પણ ડોક્યુમેન્ટ્સ ડાઉનલોડ કરવાની છે, આંખના પલકારામાં તમને એટલી સ્પીડ મળશે કે તમામ ડોક્યુમેન્ટ્સ ડાઉનલોડ થઈ જશે. તો આ નવી ટેકનોલોજીનો પ્રધાનમંત્રી મોદી અનુભવ કરી રહ્યા છે. ખાસ પ્રકારના ચશ્મા તેમને પહેરાવવામાં આવ્યા છે અને આ સાથે જે નવી ટેકનોલોજી અત્યાધુનિક ટેકનોલોજીથી જે તૈયાર કરવામાં આવ્યું છે તેનું આ કૃતિને પ્રધાનમંત્રી મોદી નિહાળી રહ્યા છે. દિલ્હીના પ્રગતિ મેદાનથી લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. દેશમાં અત્યાર સુધી 3G, 2G અને 4G નેટવર્ક સુધી મળતું હતું. 2008થી આજે 2022 સુધી દેશવાસીઓ 4G નેટવર્કથી ચલાવતા હતા, પરંતુ આખરે હવે દેશે પ્રધાનમંત્રી મોદીએ 5G સેવાની ભેટ આપી દીધી છે. મોબાઈલ બેન્કિંગ કી બાત હો, ઇન તમામ ક્ષેત્રો મેં ડિફેન્સ કી બાત હો, ફિનટેક કંપનીઓ કી બાત હો, रिसर्च एंड डेवलपमेंट की बात हो, इन तमाम क्षेत्रों में 5G सर्विस का डायरेक्ट इम्पैक्ट पड़ेगा. और सबसे पहले जो हमारे उद्योग जगत हैं वो इस एक्सपीरियंस को महसूस करेंगे और उसके बाद आम जनता के लिए इस सर्विस की शुरुआत की जाएगी. कहा जा रहा है कि इसका जो इकोनॉमिक इम्पैक्ट होगा इस 5G